Good morning, everyone. Previously, in Unit 2, we had discussed meaning or importance of pricing, then factors affecting pricing policy, and then objectives of the pricing policy. So, today we are going to start pricing strategies. Previously, I told you that there are different pricing strategies adopted by the different firms. Mainly, there are 7 strategies through which we can determine the price of a commodity. So, the first pricing strategy is cost plus pricing or full cost pricing or markup pricing. Now, let us understand the meaning of this strategy. In simple words, cost plus pricing or markup pricing means what? When we add certain margin to the total cost of production, it is known as the markup pricing, which means મારું જે પ્રોડક્શન કોસ્ટ છે સી ફોર એક્ઝામ્પલ 100 રૂપીસ છે તો એમાં હું 20 રૂપીસ મારો પ્રોફિટ એડ કરું તો આ 20 રૂપીસ છે એને આપણે માર્કઅપ તરીકે કન્સિડર કરી શકીએ. સો પ્રાઇઝિંગ વિલ બી પ્રાઇસ ઓફ માય કોમોડિટી વિલ બી 120 રૂપીસ. સો ધીસ ઇઝ સિમ્પલી માર્કઅપ પ્રાઇઝિંગ. So, the usual method is for the firm to first estimate the average variable cost of producing or purchasing and marketing the product for a normal or standard level of output, usually say between 7 to 80% of the installed capacity. So, generally firm સિમ્પલ મેથડ યુઝ્યુઅલ મેથડ કઈ છે પ્રાઇસિંગ ડિટરમાઇન કરવાની કે ફર્સ્ટ ઓફ ઓલ ફર્મ છે એ એવરેજ વેરિયેબલ કોસ્ટ ફાઇન્ડ આઉટ કરશે કે જેટલું પ્રોડક્શન કર્યું છે એની કોસ્ટ પ્લસ જે પ્રોડક્શન જે આઉટપુટ થયું છે એને માર્કેટિંગ કરવાની એટલે 7 to 80% સુધી માર્કેટમાં માર્કેટિંગ કરી અને સેલ કરવાની જે એવરેજ વેરિયેબલ કોસ્ટ છે એ ફર્મ ફાઇન્ડ આઉટ કરશે. નાઉ દેન ધ ફર્મ adds to the average variable cost an average overhead charge usually expressed as percentage of AVC. પછી એમાં શું કરશે કે એડ કરશે શું તો એવરેજ ઓવરહેડ ચાર્જ એક્સપેન્સીસ. સો એઝ ટુ ગેટ ધ એસ્ટિમેટેડ ફૂલ એવરેજ કોસ્ટ એટલે આ એવરેજ વેરિયેબલ કોસ્ટ છે ને એમાં એક ઓવરહેડ ચાર્જ છે અમુક એવા પર્સન્ટેજ એવરેજ વેરિયેબલ કોસ્ટના અમુક પર્સન્ટેજ એડ કરશે સો દેટ ફર્મ કેન ગેટ ધ ફૂલ એવરેજ કોસ્ટ. નાવ ટુ ધીસ fully allocated average cost the firm then adds a markup cost for profit. એટલે જ્યારે ફૂલ્લી આપણને એવરેજ કોસ્ટ મળી ગઈ આ એવરેજ વેરિયેબલ કોસ્ટ અને એના અમુક સર્ટેન પર્સન્ટેજ છે એ ઓવરહેડ્સના એટલે એમાં પછી ફર્મ છે એ પોતાનો પ્રોફિટ માર્જિન એડ કરી અને કોઈ પણ કોમોડિટીની પ્રાઇસ છે એ ડિટરમાઇન કરે છે. નાવ વી હેવ વન ફોર્મ્યુલા ફોર ધ માર્કઅપ કોસ્ટ દેટ ઇઝ M is equals to P minus C divided by C, where M is equals to markup cost, P is equals to product price and C is equals to fully allocated average cost. આ આપણને 3 ડિફરન્ટ મળી ગયા, રાઈટ? નાવ હિયર P minus C is called પ્રોફિટ માર્જિન. હવે જુઓ P માઇનસ સી એટલે આપણને એમનેમ માર્કઅપ ઓર પ્રોફિટ માર્જિન મળી જાય. P એટલે જે ટોટલ પ્રાઇસ છે અને C મીન્સ જે ટોટલ કોસ્ટ છે એ એટલે પ્રાઇસમાંથી જો હું કોસ્ટ ઓફ પ્રોડક્શન ડિડક્ટ કરું તો જે રિમેઇનિંગ અમાઉન્ટ છે દેટ વિલ બી પ્રોફિટ ફોર અ ફર્મ. સો વી કેન ગેટ ધ પ્રાઇસ ઓફ ધ પ્રોડક્ટ on the cost plus pricing scheme as P is equals to C into bracket 1 plus M. તો આપણને પ્રાઇસ છે એ કેવી રીતે મળે તો એની એક પાછી ફોર્મ્યુલા આવી ગઈ. હવે આ ફોર્મ્યુલા છે એટલે અહીંયા C મીન્સ ફૂલી કોસ્ટ છે ઇન્ટુ બ્રેકેટ 1 પ્લસ M મીન્સ માર્જિન એટલે આ મેથડથી આપણને ટોટલ જે પ્રોડક્ટની જે ફાઇનલ પ્રાઇસ છે એ મળી જાય. Now we will understand this with the help of an example. Suppose a firm producing
15,000 units of a product. Sorry, અહીંયા 1500 લખાઈ ગયું છે, but it is 15,000. So a firm producing 15,000 units of a product has a total fixed cost of rupees 60,000 and total variable cost of rupees 90,000. એટલે ફર્મની જે ફિક્સ કોસ્ટ છે એ કેટલી છે 60,000 અને વેરિયેબલ કોસ્ટ છે એ 90,000 છે. નાઉ calculate the price which the firm would charge from its customers if it wants to earn net profit of 15% using cost plus pricing method. એટલે ફર્મ છે એને જો 15%નો નેટ પ્રોફિટ જોતો હોય તો ફર્મની પ્રાઇસ કેટલી હશે એ આપણે અહીંયા કેલ્ક્યુલેટ કરવાની છે. બટ ફોર ધેટ ફર્સ્ટ ઓફ ઓલ વી હેવ ટુ ફાઇન્ડ એવરેજ ફિક્સ કોસ્ટ પર યુનિટ એન્ડ એવરેજ વેરિયેબલ કોસ્ટ પર યુનિટ. તો એ કેવી રીતે મળે? જે કોસ્ટ છે એને ડિવાઇડેડ બાય નંબર ઓફ યુનિટ્સ પ્રોડ્યુસ કરીએ ને એટલે આપણને મળી જાય. તો ફિક્સ કોસ્ટ કેટલી છે 60,000 અને ટોટલ આઉટપુટ કેટલું પ્રોડ્યુસ થાય છે 15,000. સો એવરેજ ફિક્સ્ડ કોસ્ટ પર યુનિટ ઇઝ ઇક્વલ્સ ટુ total fixed cost divided by total output, that is 60,000 by 15,000, it will be rupees 4. So AFC will be rupees 4. Same way we can find out average variable cost per unit, that will be total variable cost divided by total cost. So 90,000 divided by 50,000 is equals to rupees 6. So now average fixed cost is rupees 4 and average variable cost is rupees 6. So total cost is the sum of both. જો આ બેને ઇન્ક્લુડ આપણે સમ ટોટલ કરીએ તો આપણને ટોટલ કોસ્ટ મળી જાય. તો એવરેજ એટલે ટોટલ કોસ્ટ જો રૂપીઝમાં ફાઇન્ડ આઉટ કરીએ ને તો 60,000 પ્લસ 90,000 થાય. બટ if we find it out in terms of average total cost, so rupees 4 plus rupees 6 will be rupees 10. તો આપણી જે rupees 10 છે એ શું છે એવરેજ ટોટલ કોસ્ટ છે. નાવ we will find the price of the product, that is P is equals to C into bracket 1 plus M, જે ફોર્મ્યુલા ઓલરેડી અવેલેબલ છે. તો અહીંયા C કેટલું છે 10. સો 10 ઇન્ટુ બ્રેકેટ 1 પ્લસ માર્જિન આપણને આપી જ દીધો છે કે ફર્મને 15% માર્જિન રાખવાનો છે. તો 15% છે તો અહીંયા 15 ડિવાઇડેડ બાય 100 કરીએ તો અહીંયા શું થશે? જો ફાઇનલી કરીએ ને આપણે જે મેથ્સના બેઝિક રૂલ્સ છે તો 10 ઇન્ટુ 115 ડિવાઇડેડ બાય 100, સો રૂપીઝ 11.50 વિલ બી ધ ફાઇનલ પ્રાઇસ ઓફ ધ પ્રોડક્ટ. એટલે 11.50 છે એ પ્રોડક્ટની ફાઇનલ પ્રાઇસ કન્સિડર થશે. સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ એન્ડ સિમ્પલ મેથડ which is cost plus pricing or markup method. But we can also find it with some other formula, that is average total cost is 4 plus 6 and it will be 10. So net profit margin આપણને પહેલેથી કહી દીધું છે 15% of total cost. So 15 into 10 divided by 1000 is equals to 1.50. So price will be cost plus a certain percentage of a markup. એટલે આપણને ખ્યાલ જ છે પ્રાઇસ કોસ્ટ છે એ 10 રૂપીસ છે અને માર્કઅપના સર્ટેન પર્સન્ટેજ એટલે આમ તો 15% હતા તો અહીંયા આપણે કહીએ 1.50. તો ટોટલ વિલ બી 11.50. એટલે આ તો સાવ ઇઝી મેથડ થઈ ગઈ ફાઇન્ડ આઉટ કરવાની કે કોસ્ટના ડાયરેક્ટ તમે 15% કરી લ્યો તોય તમને અમાઉન્ટ મળી જાય. એટલે આ તો તમને ખ્યાલ જ હોય. નાવ we are going to understand the advantages of full cost pricing as well as limitations or disadvantages of the cost plus pricing method. Total 8 points are there. Let us discuss one by one. The first advantage of full cost pricing is that this method requires less information and less precise data. આ મેથડથી તમે છે ને ઓછી ઇન્ફોર્મેશન અને ઓછા એટલે અહીંયા છે ને ડેટાની એટલી બધી એક્યુરેસી કે એટલા બધા ડેટાની રિક્વાયરમેન્ટ નથી અને એટલી ઇન્ફોર્મેશનની રિક્વાયરમેન્ટ પણ નથી. સો then the rule of setting price at an output level at which marginal revenue equals marginal cost. એટલે જ્યારે
માર્જિનલ રેવન્યુ અને માર્જિનલ કોસ્ટ બે ઇક્વલ થતા હોય એ લેવલ ઉપર આપણે પ્રાઇસ છે એ સેટ કરીએ છીએ. સો ઇટ વિલ બી કન્સિડર્ડ એઝ અ ઇક્વિલિબ્રિયમ પોઝિશન ઓફ ધ ફર્મ when marginal revenue becomes equals to the marginal cost, and through this method we can easily determine the price of a product. The second advantage is this method is easy and simple to use. Definitely આ મેથડ આપણે હમણાં જ જોયું કે કોસ્ટ ટોટલ કોસ્ટ છે એના સર્ટેન પર્સન્ટેજ એડ કરી દો, જે તમને કીધું જ છે કે આટલો પ્રોફિટ માર્જિન રાખવો છે તો ઇઝીલી તમને પ્રાઇસ ડિટરમાઇન કરી શકો. But sometimes it is misleading since it may be very difficult to correctly estimate the project total variable cost. ઘણીવાર છે ને આ મેથડમાં મિસલીડિંગ થઈ શકે. એનું રીઝન એ છે કે જે પ્રોજેક્ટ તમે કરો છો એ પ્રોજેક્ટમાં કરેક્ટ એસ્ટિમેશન ઓફ એવરેજ વેરિયેબલ ટોટલ વેરિયેબલ કોસ્ટ ઇઝ વેરી ડિફિકલ્ટ. અને આપણે પહેલાં જ કીધું કે જે ટોટલ વેરિયેબલ કોસ્ટ છે ને એમાં અમુક સર્ટેન ઓવરહેડ એક્સપેન્સીસ પણ એડ થાય છે. તો આ જે ઓવરહેડ એક્સપેન્સીસ છે એને ઓવરહેડ ચાર્જીસ છે એને પણ એક્ઝેક્ટલી એસ્ટિમેટ કરવા ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. બટ વેન it is predictable at that time, this method is very easy and simple. The third advantage is it results in relatively stable prices. Yes, generally છે ને આ મેથડ થ્રુ આપણે ક્યારે ડિટરમાઇન કરીએ કે આ મેથડથી જ્યારે તમે પ્રાઇસ ડિટરમાઇન કરતા હોય છે ને ત્યારે પ્રાઇસ છે ને સ્ટેબલ રહે છે મોર ઓર લેસ. બટ જ્યારે કોસ્ટ છે એ ફોર અ લોંગ પીરિયડ ઓફ ટાઈમ છે એમાં કોઈ ચેન્જ થતો નથી અને સ્ટેબલ, બિકોઝ અહીંયા આપણે કોસ્ટ ઉપર સર્ટેન પર્સન્ટેજ એડ કરી અને પ્રાઇસ ડિટરમાઇન કરીએ છીએ. બટ when cost of the production changes, at that time it becomes very difficult to changes the price of the commodity because it is very costly to make changes in the price. એટલે જ્યારે પ્રાઇસ છે એ સ્ટેબલ રાખવી હોય અને કોસ્ટ ઓફ પ્રોડક્શન પણ સ્ટેબલ હોય ને ત્યારે આપણે આ મેથડને યુઝ કરી શકીએ છીએ. અધરવાઇઝ ઇટ ઇઝ વેરી કોસ્ટલી એન્ડ એક્સપેન્સિવ. બટ અગેન price changes may also lead to uncertain pricing responses in oligopolistic markets. ઓલિગોપોલીમાં કેવું હોય છે કે માર્કેટ છે ને અનસર્ટેન હોય છે કે તમારા જે રાઇવલ ફર્મ્સ છે ને એના એક્શન ઉપર બીજી ફર્મનું રિએક્શન ડિપેન્ડ કરે છે. એટલે ઓલિગોપોલિસ્ટિક માર્કેટમાં જ્યાં બધું અનસર્ટેન છે, ધ ડિમાન્ડ કર્વ ઓફ ઓલિગોપોલિસ્ટિક માર્કેટ ઇઝ નોટ ડિટર્મિનન્ટ. એટલે એનું રીઝન એ જ છે કે ક્યારેક એવું બને, એટલે ઓલિગોપોલી છે ને એક આખા થિયરી ઉપર વર્ક કરે છે જે આપણે ઓલરેડી તમે ફર્સ્ટ યરમાં ભણી જ ગયા છો કે એક ફર્મ પોતાની પ્રાઇસ રિડ્યુસ કરશે તો બીજી ફર્મ છે એ ડેફિનેટલી રિડ્યુસ કરશે. બટ એક ફર્મ ઇન્ક્રીઝ કરશે તો બીજી ફર્મ કદાચ ઇન્ક્રીઝ ન પણ કરે. એટલે ઓલિગોપોલિસ્ટિકમાં તમે તમારી રાઇવલ ફર્મનું જે બિહેવિયર છે ને એ ડિટરમાઇન ન કરી શકો. એટલે એવી સિચ્યુએશનમાં આ પ્રાઇસથી થોડું આ મેથડથી પ્રાઇસિંગ ડિટરમાઇન કરવું થોડું કોસ્ટલી અને ડિફિકલ્ટ થાય. ધ ફોર્થ એડવાન્ટેજ ઇઝ ઇટ પ્રોવાઇડ્સ અ ક્લિયર જસ્ટિફિકેશન for price changes when cost rises. Yes, cost plus pricing provides clear justification for price changes when cost rises. એટલે જ્યારે કોસ્ટ ઇન્ક્રીઝ થાય છે તો ડેફિનેટલી પ્રાઇસ ચેન્જ થાય જ. તો આ મેથડમાં તો ક્લિયર જ છે કે કોસ્ટ ઇન્ક્રીઝ થઈ એના જ સર્ટેન પર્સન્ટ છે એ આપણે પ્રોફિટ માર્જિન કે માર્કઅપ એડ કરીએ છીએ તો આ મેથડ થ્રુ આપણને પ્રોપરલી આઈડિયા આવી શકે. The fifth point is it is easy and convenient for the firm when it deals with multiple products. Yes, when firm is producing more than one product or it deals with multiple products, at that time it is very easy and convenient because પ્રોડક્ટની જેટલી કોસ્ટ છે એની ઉપર જસ્ટ તમારે પ્રોફિટ માર્જિનના જે પર્સન્ટેજ છે એ એડ કરી દેવાના છે, નથિંગ એલ્સ. The sixth advantage is in practice firms are uncertain about demand conditions and so moving away from cost plus pricing method may be too risky. Yes, જ્યારે ડિમાન્ડ કન્ડિશન્સ છે ને એ અનસર્ટેન હોય, ઇટ મીન્સ યુ કેન નોટ એક્ઝેક્ટલી એસ્ટિમેટ ધ ડિમાન્ડ ફોર યોર કમોડિટી. એટ ધેટ ટાઈમ ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ કન્વિનિયન્ટ મેથડ કે કોસ્ટ પ્લસ પ્રાઇઝિંગથી તમે
એટલે ત્યારે છે ને કે આ વસ્તુ બહુ રિસ્કી હોય છે, કારણ કે તમને ખ્યાલ જ નથી કે તમે અત્યારે પ્રોડક્શન કરી દીધું, હવે તમારી કોમોડિટીની ડિમાન્ડ છે એ માર્કેટમાં કેટલી હશે એ ખબર નથી. એટલે કોસ્ટ પ્લસ પ્રાઇઝિંગ સિવાય કોઈ પણ મેથડ તમે અડોપ્ટ કરશો દેન ઇટ વિલ બી વેરી રિસ્કી ફોર ધ ફર્મ. એટલે ડિમાન્ડ જો ઓછી હોય તો પ્રોડક્શન ઓછું કરો, તો એની સામે એની કોસ્ટ ઉપર પ્રોફિટ માર્જિન એડ કરીને પ્રાઇસ ડિટરમાઇન કરી દો. એટલે અનસર્ટિનિટીની હોય ને જ્યારે ડિમાન્ડ કન્ડિશનમાં, એટ દેટ ટાઈમ ધીસ મેથડ ઇઝ વેરી યુઝફુલ. ધ સેવન્થ એડવાન્ટેજ ઇઝ cost plus pricing reduces the cost of decision making. Yes, here decision making is very easy. આમાં કોઈ તમારે પ્રોસેસ કરવાની રિક્વાયરમેન્ટ જ નથી, કોઈ ઇન્ફોર્મેશન કલેક્ટ કરવાની કે કોઈ ડેટા એનાલિસિસની. યુ જસ્ટ હેવ ટુ ફાઇન્ડ આઉટ ધ ટોટલ કોસ્ટ ઓફ પ્રોડક્શન એન્ડ યુ જસ્ટ હેવ ટુ એડ certain percentage of the markup or profit margin and then you will get the price of your commodity. This method is more popular in industries, public utility pricing and product tailoring. યસ, હવે આ મેથડ છે ને એ ડિફરન્ટ અહીંયા વેથી કેવી રીતે યુઝફુલ છે ને એ 3 કેસીસ છે, ટોટલ 4 કેસીસ. ધ ફર્સ્ટ ઇઝ ઇન ઇન્ડસ્ટ્રીઝ વેર પ્રાઇસ લીડરશિપ પ્રિવેલ્સ. યસ, ઇન્ડસ્ટ્રીઝમાં છે ને જ્યારે પેલા પ્રાઇસ લીડરશિપ હોય ને ત્યારે આ મેથડ છે ને તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકો અને વધારે પોપ્યુલર છે. એટલે ઇન્ડસ્ટ્રીઝમાં શું થતું હોય કે એક ફર્મ છે ને એ પ્રાઇસ ડિટરમાઇન કરે અને બધા એને ફોલો કરતા હોય. દેન પબ્લિક યુટિલિટી પ્રાઇઝિંગ, એટલે પબ્લિક યુટિલિટી કોમોડિટીઝ છે એના અકોર્ડિંગ છે એ પ્રાઇસ ડિટરમાઇન કરવામાં પણ આ મેથડ યુઝફુલ છે. દેન પ્રોડક્ટ ટેલરિંગ મીન્સ ડિટરમાઇનિંગ ધ પ્રોડક્ટ ડિઝાઇન વેન ધ સેલિંગ પ્રાઇસ ઇઝ પ્રી-ડિટરમાઇન્ડ. એટલે તમને ખબર જ છે, જો આવું પરફેક્ટ કોમ્પિટિશનમાં થાય, વેન ધ પ્રાઇસ ઓફ ધ પ્રોડક્ટ ઇઝ ઓલરેડી ડિટરમાઇન્ડ ઇન ધ માર્કેટ અંડર પરફેક્ટ કોમ્પિટિશન, firm is the price taker, it has to accept the prevailing market price. તો એટ ધેટ ટાઈમ પ્રોડક્ટની ડિઝાઇન એવી રીતે કરો કે એની કોસ્ટ એ તમને અફોર્ડેબલ હોય અને એમાં તમારો પ્રોફિટ માર્જિન પણ એડ થઈ જતો હોય, બિકોઝ પ્રાઇસ તો ઓલરેડી ડિટરમાઇન જ છે કે 100 રૂપીસ પ્રોડક્ટની પ્રાઇસ છે. તો હવે તમારે પ્રોડક્ટને એવી રીતે ડિઝાઇન કરવાની છે કે સપોઝ એમાં 20 રૂપીસ તમારો પ્રોફિટ માર્જિન રહે અને કોસ્ટ ઓફ પ્રોડક્શન વિલ બી 80 રૂપીસ. Then pricing of products that are designed to specification of a single buyer. એટલે અમુક એવી પ્રોડક્ટ હોય કે જે સિંગલ બાયરને ધ્યાનમાં રાખીને મેન્યુફેક્ચર થતી હોય, તો એવી પ્રોડક્ટની પ્રાઇસ ડિટરમાઇન કરવામાં પણ તમે આ મેથડ યુઝ કરી શકો. જ્યારે કસ્ટમાઇઝ્ડ પ્રોડક્ટ હોય ને ત્યારે આ મેથડ યુઝ થાય કે કોઈ કસ્ટમર મારી પાસે આવે છે અને હું ફર્નિચર મેન્યુફેક્ચર કરું છું. હવે એ કસ્ટમરને એક કબોર્ડ બનાવવો છે, હવે એ કબોર્ડની મને એમ કહે છે કે મારે આવી ડિઝાઇન કરવી છે, તો હું શું કરીશ, આખું કબાટ છે એ ડિઝાઇન કરી લઈશ. હવે એની કોસ્ટ મને 20,000 થાય છે, તો હવે હું શું કરીશ, સિમ્પલી પ્રોફિટ માર્જિન એડ કરી અને એને પ્રાઇસ કરી દઈશ. એટલે જ્યારે કસ્ટમાઇઝ્ડ પ્રોડક્ટ હોય ને, ઇટ ઇઝ વેન ઇટ ઇઝ સ્પેસિફિક ફોર પર્ટિક્યુલર બાયર, એટ ધેટ ટાઈમ ધીસ મેથડ ઇઝ વેરી યુઝફુલ. Now there are certain limitations of the cost plus pricing method, so let us discuss one by one. The first limitation of cost plus or markup method is that this method is based on accounting and historical data. આ મેથડ છે ને આપણે અકાઉન્ટિંગ અને હિસ્ટોરિકલ, એટલે પાસ્ટ જે કોસ્ટ ડેટા છે ને, હિસ્ટોરિકલ કોસ્ટ કેટલી છે, અકાઉન્ટિંગ કોસ્ટ કેટલી છે એના ઉપર બેઝડ છે. બટ it should be based on the replacement and opportunity cost. Opportunity cost means what? When you have options, you have alternatives available કે તમે કઈ વસ્તુનું પ્રોડક્શન કરી શકો છો. મારી પાસે રો મટીરિયલ છે મેટલનું, તો એ રો મટીરિયલમાંથી હું કાર પણ મેન્યુફેક્ચર કરી શકું અને એમાંથી હું કોઈ મશીનરી પણ મેન્યુફેક્ચર કરી શકું. હવે જો હું કાર મેન્યુફેક્ચર કરું છું તો એનો મતલબ શું થાય કે મશીનરી છે ને એ મારી માટે ઓપોર્ચ્યુનિટી કોસ્ટ છે, બિકોઝ એ મશીનરીમાંથી પ્રોડક્શન કરી અને હું કાંઈક અર્ન કરી શકત. ભલે કારને સેલ કરીને હું અર્ન કરીશ, બટ તમારી પાસે જે તક હતી અને તમે જે તક ગુમાવીને એને ઓપોર્ચ્યુનિટી કોસ્ટ કહેવાય. અને રિપ્લેસમેન્ટ કોસ્ટ, ઘણીવાર તમે કોઈ વસ્તુ રિપ્લેસ કરતા હોય તો એની પણ કોસ્ટ થતી હોય. સો ધીસ મેથડ ઇઝ બેઝડ ઓન અકાઉન્ટિંગ એન્ડ હિસ્ટોરિકલ કોસ્ટ રાધર દેન replacement and opportunity cost. The second limitation is that
it is based on the average cost of production rather than on the marginal cost of production. Generally ફર્મ છે એ કયા લેવલ ઉપર ડિટરમાઇન કરે છે પ્રાઇસ વેન માર્જિનલ કોસ્ટ બિકમ્સ ઇક્વલ્સ ટુ ધ માર્જિનલ રેવન્યુ. ધીસ ઇઝ ધ સિમ્પલ રૂલ. પ્રાઇઝિંગનો છે ને આ એક મેઇન બેઝિક રૂલ છે. MC શુડ ઇક્વલ્સ ટુ MR, ત્યારે જ કોઈ પણ પ્રોડક્ટની પ્રાઇસ છે એ ડિટરમાઇન થાય. બટ અહીંયા ટોટલ એવરેજ કોસ્ટ ઉપર જ ફોકસ કરે છે. તમે આપણે ફોર્મ્યુલામાં જ જોયું કે બધે આપણે એવરેજ ફિક્સ કોસ્ટ પ્લસ એવરેજ વેરિયેબલ કોસ્ટ એટલે એવરેજ ટોટલ કોસ્ટના પર્સન્ટેજ એડ કરી કોસ્ટ પ્રોફિટ માર્જિનના અને પ્રાઇસ ડિટરમાઇન કરીએ છીએ. બટ ક્યાંય માર્જિનલ કોસ્ટ તો કન્સિડર કરી જ નહીં. સો ઇટ ઇઝ અગેન લિમિટેશન ઓફ ધીસ મેથડ કે માર્જિનલ કોસ્ટ ઓર ઇન્ક્રીમેન્ટલ કોસ્ટ છે ને એ શું છે કે જ્યારે તમે એડિશનલ આઉટપુટ કરો, એઝ યુ આર ઇન્ક્રીઝિંગ the production of a particular commodity, marginal cost or incremental cost increases. But here in this method we are ignoring the marginal cost or incremental cost. So it is again limitation. The third point is it ignores the condition of demand. Yes, whenever you are determining the price of a commodity, you have to consider the demand side. If what is the demand for your commodity in the market, and accordingly you have to determine the price of the product. There is a necessary relationship between cost and what people pay for a product. જનરલી શું થતું હોય, હું એમ કહું કે મારી જે પ્રોડક્ટ છે એની કોસ્ટ 500 રૂપીસ છે, બટ આઈ હેવ ટુ ચેક if people are ready to pay more than 500 for their product or not. Otherwise I will not be able to sell my product in the market. કોઈ પણ પ્રોડક્ટ જ્યારે માર્કેટમાં આવે ને એટલે કસ્ટમરનો પણ પોઈન્ટ ઓફ વ્યૂ હોય કે આ પ્રોડક્ટ માટે કસ્ટમર છે એ આટલું પે કરશે કે નહીં. ઇફ આઈ એમ ગોઈંગ ટુ પરચેઝ અ સેલ ફોન એન્ડ ઇફ a cell phone is worth rupees 50,000, then I will see કે 50,000 જેટલા આમાં ફીચર્સ છે કે નહીં. જો નહીં, then I will not purchase that cell phone. ભલે ને એની કોસ્ટ ગમે તેટલી હોય કે કોસ્ટમાં પ્રોફિટ માર્જિન એડ કરી અને એને આવી રીતે પ્રાઇસ ડિટરમાઇન કરી હોય, બટ નહીં. We have to check if customer are ready to pay that amount or not, and we have to check the demand condition that the commodity which I am going to sell in the market, for that demand is there or not. So it does not adequately take into account the competitive forces. એટલે માર્કેટમાં જે કોમ્પિટિશન છે ને એ તો ક્યાંય અહીંયા કન્સિડર થતું જ નથી. The fourth point is this method can create a problem if the cost of labor and raw material keeps on changing. જો લેબર અને રો મટીરિયલની કોસ્ટ ચેન્જ થતી રહેતી હોય ને તો આ મેથડ છે એ પ્રોબ્લેમ ક્રિએટ કરી શકે. બિકોઝ શું થશે કે લેબર અને રો મટીરિયલની કોસ્ટ ચેન્જ પ્રાઇસ ચેન્જ થાય તો કોસ્ટ પણ ચેન્જ થાય. લેબર એમ કે હવે અમારા વેજીસ ઇન્ક્રીઝ કરી દો. જે રો મટીરિયલ હું મેન્યુફેક્ચરિંગ પર્પઝથી માર્કેટમાં પરચેઝ કરું છું એ રો મટીરિયલ એક્સપેન્સિવ થઈ ગયું હોય તો કોસ્ટ ઓફ પ્રોડક્શન વિલ બી ડિફરન્ટ એન્ડ અલ્ટિમેટલી પ્રાઇસ આઈ હેવ ટુ ચેન્જ ધ પ્રાઇસ ઓફ માય product. The fifth point is again this method of pricing is based on the assumption that cost can be separately cost can be divided into two parts, that is variable cost and fixed cost, but it is not necessary all the time. It in the long run you cannot differentiate fixed cost and variable cost. The difference between fixed and variable cost appears only in the short run, but in the long run this difference disappears. Long run ma all the cost becomes variable because in the long run firm have enough time to adjust with the situation. So sometimes it is not possible to bifurcate fixed cost and variable cost. It is depend on the nature of the cost sometimes also. This last limitation is all the firms cannot determine their own markup percentage to fix the price for their products. યસ, બધી જ ફર્મ છે ને એ પોતાના માર્કઅપ પર્સન્ટેજ પ્રાઇસ ડિટરમાઇન કરવા માટે નોટ કરી શકે. એનું રીઝન છે ઇટ ડિપેન્ડ્સ ઓન ધ માર્કેટ કન્ડિશન. ઇફ ઇટ ઇઝ પરફેક્ટ કોમ્પિટિશન દેન ફર્મ વિલ બી પ્રાઇસ ટેકર. સો ઇટ હેઝ ટુ એડજસ્ટ ધ cost and profit margin according to the price of the commodity prevailing in the market. But
at the same time, if there is a monopoly and firm is the price maker, at that time firm is a leader, and so it can charge or it can determine its own prices. So it is depend that whether the firm is price leaders or price takers. It means price takers છે કે price makers છે. If the firm is price taker, just like under perfect competition, it cannot determine its own markup margin. It has to accept the prevailing market price and has to adjust profit accordingly. So it is not possible કે all the time firm છે એ પોતાના profit margin determine કરી શકે. So it was all about the first strategy of pricing, that is cost plus or full cost or markup pricing, જે આપણે મેથડ, એની ફોર્મ્યુલા, લિમિટેશન્સ અને એડવાન્ટેજ બધું સમજી ગયા. નાવ the second method is rate of return pricing. Rate of return means rate of return on investment. એટલે પહેલાં સિમ્પલ મિનિંગ કહી દઉં કે ફર્મ જનરલી છે ને જેટલું ઇન્વેસ્ટમેન્ટ કરતી હોય ને એના સર્ટેન પર્સન્ટેજ એવું ડિટરમાઇન કરી લે કે આપણે આટલું કે મેં 10 lakhsનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું ને તો એની ઉપર મારે 20% તો રિટર્ન જોઈએ જ છીએ. સો ઇટ ઇઝ સિમ્પલ રેટ ઓફ રિટર્ન પ્રાઇઝિંગ. નાઉ લેટ અસ અન્ડરસ્ટેન્ડ ધ meaning. Rate of return method is also known as the target pricing. આને ટાર્ગેટ પ્રાઇઝિંગ મેથડ તરીકે પણ કન્સિડર કરી શકાય વેન ફર્મ ડિટરમાઇન્સ અ પર્ટિક્યુલર રિટર્ન ઓન એક ટાર્ગેટ ડિટરમાઇન કરેલો હોય કે મારી આટલું જે ઇન્વેસ્ટમેન્ટ છે એની ઉપર મારે ટાર્ગેટેડ પ્રોફિટ મારો આટલો થવો જોઈએ. સો વેન ફર્મ એક્સપેક્ટ ટુ અર્ન પ્લાન્ડ ઓર અ ટાર્ગેટ રેટ ઓફ રિટર્ન ઓન ઇટ્સ ઇન્વેસ્ટમેન્ટ, ઇટ fixes a certain price to achieve these objectives. એટલે ફર્મે જ્યારે ઇન્વેસ્ટમેન્ટ ઉપર ટાર્ગેટ રેટ ઓફ રિટર્ન ઓલરેડી ડિટરમાઇન કરી લીધો હોય, એટ ધેટ ટાઈમ ઇટ ફિક્સિસ સર્ટેન પ્રાઇસ. એટલે મારું જે ઓબ્જેક્ટિવ છે એ અચીવ કરવા માટે મારો જે ટાર્ગેટ રિટર્ન છે ને એના અકોર્ડિંગ છે હું પ્રાઇસ ડિટરમાઇન કરીશ. સે ફોર એક્ઝામ્પલ, આઈ વોન્ટ ટુ અર્ન 20% પ્રોફિટ. એટ ધેટ ટાઈમ આઈ વિલ determine the price of my product in that way so કે I can achieve the targeted rate of return. એટલે મારો ઓબ્જેક્ટિવ અચીવ કરવા માટે થઈને હું એટલી પ્રાઇસ ડિટરમાઇન કરીશ. This method of pricing is a refined version of cost plus pricing. એટલે જે cost plus pricing છે ને એનું એક refined version છે. એમાં પણ આપણે માર્જિન એડ કરતા, આમાં પણ માર્જિન એડ કરીએ છીએ, બટ the margin will targeted already determined according to the investment. So what will firm do? It will first of all find out the total cost, that is fixed cost plus variable cost, and accordingly targeted rate of return will be added to that and price of the product will be determined. Generally we can find out this method in the products like transport, supply of essential goods, ટેલિફોન સર્વિસ એટસેટ્રા. એટલે આવી બધી જે પબ્લિક યુટિલિટી પ્રોડક્ટ્સ છે ને એમાં આપણને આ મેથડ છે એ વધારે જોવા મળે છે. લાઈક ટ્રાન્સપોર્ટેશન રિલેટેડ છે, એસેન્શિયલ ગુડ્સ છે કે જે આપણે રિક્વાયરમેન્ટ હોય એમાં પણ આ રેટ ઓફ રિટર્ન પ્રાઇસિંગ ફાઇન્ડ આઉટ કરી શકીએ આપણે, એન્ડ દેન ટેલિફોન સર્વિસીસ એટસેટ્રા. સો after calculating all the cost, that is fixed cost plus variable cost, the price is fixed to attain a target rate of return after tax. Yes, again we have to determine the tax. એટલે ટેક્સ ડિડક્ટ કર્યા પછી ટાર્ગેટ રેટ ઓફ રિટર્ન કેટલો છે એ આપણે એડ કરી દેશું. યસ, કારણ કે શું થાય કે ટેક્સ અમાઉન્ટ તો પે કરવી પડે, તો ટાર્ગેટ રેટ ઓફ રિટર્ન મે નોટ બી અચીવ્ડ, સો વી હેવ ટુ ડિડક્ટ ધ ટેક્સ અમાઉન્ટ. So its advantages and limitations are same as the cost plus pricing, but still there are two additional major constraints. આમ તો જે રેટ ઓફ રિટર્ન પ્રાઇઝિંગ પોલિસી છે ને એના એડવાન્ટેજીસ અને લિમિટેશન્સ જે કોસ્ટ પ્લસ પ્રાઇઝિંગમાં આપણે ડિસ્કસ કર્યા ને જસ્ટ હમણાં જ સેમ છે, બટ 2 points are added to this. More major 2 constraints are also added. The first point is that it tends to ignore the elasticity of demand
for the product while fixing the target rate of return on investment. If you know that elasticity of demand means what? Responsiveness of the demand to a particular change in the particular factor affecting to it. એટલે ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડના કન્સેપ્ટને આ મેથડ છે એ ઇગ્નોર કરી દે છે, વિચ ઇઝ ઇમ્પોર્ટન્ટ. એટલે જ્યારે આપણે પ્રાઇસ ડિટરમાઇન કરતા હોય ને ત્યારે જો ડિમાન્ડ કોઈપણ પ્રોડક્ટની ડિમાન્ડ ઇનઇલાસ્ટિક હોય, ઇટ મીન્સ કે તમે ગમે તેટલી પ્રાઇસ ચાર્જ કરશો, કસ્ટમર વિલ બી રેડી ટુ પરચેઝ ઇટ. બટ જો ઇલાસ્ટિક ડિમાન્ડ હશે, ઇટ મીન્સ ઇફ ડિમાન્ડ કેન બી પોસ્ટપોન ટુ સમ અધર ફ્યુચર ડેટ, એટ દેટ ટાઈમ યુ કેન નોટ ચાર્જ હાઈ પ્રાઇસ ફોર યોર પ્રોડક્ટ. સો જ્યારે આપણે આ મેથડથી પ્રાઇસ ફિક્સ કરતા હોય ત્યારે ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડનો કન્સેપ્ટ છે એ કન્સિડર કરવો ઇમ્પોર્ટન્ટ છે. સી ફોર એક્ઝામ્પલ ટીવી છે, તો ટીવીની ડિમાન્ડ છે એ આપણે પોસ્ટપોન કરી શકીએ. બટ જો બેઝિક નીડ્સ હોય, ફૂડ્સ છે, ફૂડ ગ્રેન્સ છે, વેજીટેબલ્સ છે, એની ડિમાન્ડ છે એ આપણે પોસ્ટપોન ન કરી શકીએ, એની ડિમાન્ડ ઇનઇલાસ્ટિક છે. બટ આ જે ઇલેક્ટ્રિક ગેજેટ્સ છે એની ડિમાન્ડ ઇલાસ્ટિક છે. સો વેલ ડિટરમાઇનિંગ ધ ટાર્ગેટેડ રેટ ઓફ રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ વી શુડ કન્સિડર ધ કન્સેપ્ટ ઓફ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ. So high price can affect the sales of the product adversely, and it should not happen that કે આપણે એટલી લો પ્રાઇસ ચાર્જ કરીએ કે કોસ્ટ પણ કવર ન થાય. So this is the first constraint, that we have to consider the elasticity of demand, whether the demand for the product is inelastic or elastic. The second constraint is that while fixing the rate of return, it is essential to take into account the degree of competition for the product. Yes, માર્કેટમાં કોમ્પિટિશન કેટલું છે ને એ પણ કન્સિડર કરવું પડશે એટ ધ ટાઈમ ઓફ ડિટરમાઇનિંગ ધ રેટ ઓફ રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ. If there is a high degree of competition, a lower rate of return will have to be set, and if there is a low competition કે માર્કેટમાં એટલું કોમ્પિટિશન નથી તો તમે વધારે રેટ ઓફ રિટર્ન ચાર્જ કરી શકો. સે ફોર એક્ઝામ્પલ પરફેક્ટ કોમ્પિટિશન ઇઝ ધેર, ઇટ મીન્સ લાર્જ નંબર ઓફ બાયર્સ એન્ડ સેલર્સ આર ધેર. સો if you want to survive, if you want to be in the market, at that time you cannot charge very high price. But if there is monopoly, on the other hand, firm is the price maker. So under monopoly situation, firm can charge any price as it wants. મોનોપોલી મારી હોય અને મારા સિવાય કોઈ બીજું કોમ્પિટિશનમાં કોઈ સેલર છે જ નહીં અને મારી પ્રોડક્ટનો કોઈ સબસ્ટિટ્યૂટ અવેલેબલ નથી, એટ દેટ ટાઈમ આઈ કેન ચાર્જ હાઈ પ્રાઇસ. બટ ઇન કેસ ઓફ કોમ્પિટિશન, ફર્મ ઇઝ ધ પ્રાઇસ ટેકર એન્ડ ઇટ હેઝ ટુ એક્સેપ્ટ ધ પ્રિવેલિંગ માર્કેટ પ્રાઇસ. દેટ ઇઝ વાય ઇટ કેન નોટ ડિટરમાઇન હાઈ રેટ્સ ઓફ રિટર્ન. સો ધીઝ આર ધ મેજર other two constraints of the rate of return pricing policy. So simply આ મેથડનો મિનિંગ એક જ છે કે તમે તમારી પ્રોડક્ટની પ્રાઇસ કેવી રીતે ડિટરમાઇન કરશો કે ઇફ આઈ હેવ ઇન્વેસ્ટેડ 50 lakhs રૂપીસ, તો આ 50 lakhs રૂપીસમાંથી મારે કેટલું રિટર્ન જોઈ છે, સે ફોર એક્ઝામ્પલ 10%, તો એના અકોર્ડિંગ હું મારી પ્રોડક્ટની પ્રાઇસ ડિટરમાઇન કરીશ સો દેટ માય ઓબ્જેક્ટિવ કેન બી અચીવડ એન્ડ fulfilled. So these are the first two methods under the pricing strategies. First was markup pricing and the second is rate of return pricing. We will continue with the same topic in our next session. There are total 7 methods and we are now done with the 2 methods. So other 5 methods we will discuss in our next sessions. Thank you very much. See you all in the next session.